હા મિત્રો, તમે બરાબર વાંચ્યું કે ઘર બેઠા કામ કરી પૈસા કેવી રીતે કમાઈ શકીએ. તો તેનો જવાબ આ રહ્યો, fiverr.com. આ તે જગ્યા છે જ્યાંથી તમે ઘર બેઠા કામ કરી પૈસા કમાઈ શકો. ત્યાં તમને દરેક કામના $5 મળી શકે. ફાઈવર એક બજાર એટલે કે માર્કેટ છે. ત્યાં કામો વહેંચી શકાય સેલર તરીકે અને કામ કરાવી શકાય બાયર તરીકે. ત્યાં કઈ શ્રેણીઓના કામ કરી શકાય આવો આપણે જોઈએ. જો તમને ગ્રાફિક ડિઝાઇન ફાવે છે અથવા તમે ડિજિટલ માર્કેટિંગમાં નિષ્ણાંત છો, તમે રાઇટિંગ અને ટ્રાન્સલેશન કરી જાણો છો અથવા એનિમેશનના વિડીયો બનાવી શકો છો, તમને મ્યુઝિક ઓડિયોનું નોલેજ છે અથવા પ્રોગ્રામિંગ અને ટેકનો કોર્સ કરેલો છે, ફન અને લાઇફસ્ટાઇલ તેના જેવા ઘણા અને બીજા પેટા વિભાગો પણ છે. તો આવો આપણે ફાઈવરમાં જઈએ. મિત્રો, વિડીયોના નીચે ફાઈવરમાં જવા માટે લિંક આપેલી છે, તેના પર ક્લિક કરી તમે ફાઈવરમાં જઈ શકો. તો આવો આપણે જોઈએ. મિત્રો, જેવા તમે ત્યાં ક્લિક કરશો તમારી સામે આવું પેજ ઓપન થશે. આ ફાઈવરનું હોમ પેજ છે. અહીંથી તમે જોઈન થઈ શકશો ફેસબુક, ગૂગલ અથવા ઈમેલ દ્વારા. તમે જો તમારો ઈમેલ એડ્રેસ અહીં ભરશો એટલે એની પછી ફાઈવર તમને કન્ફર્મેશન માટે મેલ મોકલશે. પછી અહીં જો આ લીલું જે ડબ્બો દેખાય છે એમાં એક્ટિવ યોર એકાઉન્ટ, ત્યાં ક્લિક કરી તમે ફાઈવરમાં જઈ શકશો. હવે મિત્રો, આપણે અહીં જોઈએ કે કઈ રીતના લોકો કામ કરે છે અને તમે કેવી રીતના અહીં કામ કરી શકશો. મિત્રો, જે બાયર્સ અહીં ફાઈવરની સાઇટ પર આવે તેને જેવો ટાઈપનું કામ કરાવવું હોય તે અહીં સર્ચ બોક્સમાં સર્ચ કરી, સમજો કે લોગો ડિઝાઇન, તો આપણે લોગો ડિઝાઇનને સર્ચ કરીએ તો અહીં આવી રીતના લોગો ડિઝાઇન માટેની ગિગ્સ ઓપન થઈ જાય. એની પહેલાં મિત્રો આપણે અહીં જોઈ લઈએ કે ગ્રાફિક ડિઝાઇન. તો આ ગ્રાફિક ડિઝાઇનના પેટા વિભાગો છે, જેમાં લોગો ડિઝાઇન છે, બુક આલ્બમ કવર બનાવી શકો, બેનર એડ છે, ડિજિટલ માર્કેટિંગમાં સોશિયલ મીડિયા માર્કેટિંગ છે, વેબ એનાલિટિક છે, રાઇટિંગ અને ટ્રાન્સલેશનમાં ક્રિએટિવ રાઇટિંગ છે, ટ્રાન્સલેશન છે, પ્રૂફ રીડિંગ છે, એડિટિંગ, વિડીયો અને એનિમેશનમાં વ્હાઇટ બોર્ડ એનિમેશન માટે તમે વિડીયો બનાવી શકો, લિરિક્સ અને મ્યુઝિક છે, મ્યુઝિક અને ઓડિયોમાં વોઇસ ઓવર આવે, જિંગલ અને ડ્રોપ સાઉન્ડ ઇફેક્ટ્સ, પ્રોગ્રામિંગ અને ટેકમાં ડાટાબેઝ છે. અહીં વર્ડપ્રેસની તમે વેબસાઇટ બનાવી શકો કોઈની માટે, વેબ પ્રોગ્રામિંગ કરીને આપી શકો, ઈ કોમર્સ છે અહીં, એની પછી બિઝનેસ છે અહીં. એમાં પહેલું છે વર્ચ્યુઅલ આસિસ્ટન્ટ. તમને ડાટા એન્ટ્રીને લગતા કોઈ પણ કામો આવડતા હોય તો તમે તે અહીંથી કરીને આપી શકો, બિઝનેસના પ્લાનિંગ બનાવીને આપી શકો, લીગલ કન્સલ્ટિંગ કરી શકો અહીંથી. પછી ફન અને લાઇફસ્ટાઇલ છે, એમાં ગેમિંગ છે, ઓનલાઈન લેસન આપી શકો, હેલ્થ છે. એટલે આ બધી મિત્રો અહીં શ્રેણીઓ છે. આટલા બધા કામો ફાઈવરની સાઇટ પરથી લોકો કરીને પોતાની સેવા આપે છે. તમે જો નોકરી કરતા હો, તમારી પાસે સાંજના ટાઈમ વધે છે અને તમે તે ટાઈમનો સદુપયોગ કરી અહીં કામ કરશો તો તમે જરૂર અહીંથી પૈસા કમાઈ શકશો. મિત્રો, આપણે લોગો ડિઝાઇન જે સર્ચ બોક્સમાં નાખ્યું હતું અહીં આપણે જોઈએ. અહીંયા આ ભાઈએ $970 મૂક્યા છે. અહીં $45 છે. આ $45
કામ કરી આપશે, $90 છે, 50. એટલે મિત્રો હવે તમે સમજ્યા હશો કે ફક્ત $5 તો શરૂઆત છે. એની પછી જેમ જેમ તમે તમારા સ્કિલને વધારતા જશો તેમ તેમ તમે અહીં તમારો રેટ અને તમારું લેવલ વધતું જશે. મિત્રો આવો આપણે એકાદ બે ગિગ્સ જોઈ લઈએ કે આ ગિગ્સ હોય શું અને કેવી રીતના બને. આ એક ગિગ્સ મેં ખોલી રાખી છે. આ ડાટા એન્ટ્રી વિશેની ગિગ્સ છે મિત્રો. અહીં તમે જોશો તો બેઝિકનો રેટ એમણે $5 મૂકેલો છે. એની પછી સ્ટાન્ડર્ડ એના $25 છે અને પ્રીમિયમ એના $50 છે. એટલે મિત્રો તેમણે તેમનું કામ 3 વિભાગમાં વહેંચેલું છે. અહીંયા જોશો તમે તો તમને ખ્યાલ આવશે. આ 3 વિભાગ પાડેલા છે એણે, પ્રીમિયમ, સ્ટાન્ડર્ડ અને બેઝિક. અને એમાં તે શું શું આપશે. 3 કલાકનું કામ હશે તો 10 કલાકમાં ડિલિવરી મળી જશે પ્રીમિયમમાં. 5 કલાકનું કામ હશે તો 2 દિવસમાં ડિલિવરી મળશે સ્ટાન્ડર્ડમાં. અને 1 કલાકનું કામ હશે તો 1 દિવસમાં બેઝિકમાં. તે પ્રમાણે તેમણે અહીં મૂકેલું છે. અને તમે અહીં જોઈ શકો નીચે રિવિઝનમાં તે અનલિમિટેડ રિવિઝન આપશે ત્રણેયમાં. અહીં આપણે જોયું 1 દિવસ, 2 દિવસ, 3 દિવસ. અહીં ફોર્મેટિંગ અને ક્લીનઅપ ત્રણેયમાં કરી આપશે તે. ગ્રાફ અને ટેબલ છે અહીં ક્રિએશન. તો મિત્રો આવી રીતના ગિગ બને. તમે આ સાઇટ પર જાઓ, તમને જે ટાઈપનું કામ આવડતું હોય તે અહીં જોઈ અને આવી રીતના તમે ગિગ્સ બનાવી શકો અને તમે તમારા કામને આ પ્લેટફોર્મ પરથી પ્રમોટ કરી શકો અને તમે પાર્ટ ટાઈમ ઇન્કમ કરી શકો અહીંથી. આપણે બીજી એક ગિગ્સ જોશું. આ એક બેનની ગિગ છે વોઇસ ઓવરની. આ બેન ઇંગ્લિશ, હિન્દી અને પંજાબી 3 લેંગ્વેજમાં પોતાનો અવાજ રેકોર્ડ કરે છે. એટલે કે કોઈ ક્લાસીસ હોય એમાં એનાઉન્સમેન્ટ કાંઈ કરવાની હોય, સ્કૂલમાં એનાઉન્સમેન્ટ, તો એ રેકોર્ડ કરાવીને રાખેલું હોય. પિક્ચરમાં સમજો હિન્દી પિક્ચર છે એને ગુજરાતીમાં ડબ કરવું છે તો તેમાં અવાજની જરૂર પડે. તો તે ટાઈપનું કામ છે આ વોઇસ ઓવર. એમણે અહીં પોતાની ગિગ બનાવેલી છે. અહીં ગિગ વિશે પોતા વિશે લખેલું છે. અને નીચે તમે જોશો અહીંયા મહત્ત્વનું તમને દેખાડું કે મિત્રો બેઝિક રેટ શરૂઆતનો એમનો $5 રેટ છે જે 100 શબ્દો માટે છે. અને 100 શબ્દો કરતાં જો વધે તો એના તે અલગ ચાર્જ લે છે. એટલે તમે સમજી ગયા હશો હવે કે અહીં કેવી રીતના કામ કરી શકાય. અહીં 2 દિવસમાં ડિલિવરી આપશે તે, 1 રિવિઝન આપશે. અહીં ફાસ્ટ ડિલિવરી જોતી હોય તો $5 એક્સ્ટ્રા, પ્રૂફિંગ માટે $5 એક્સ્ટ્રા, કમર્શિયલ રાઇટ આપશે $5. ફૂલ રાઇટ્સ જોતા હોય તો એના $10 છે એક્સ્ટ્રા બીજા. એટલે આ બીજા એક્સ્ટ્રા ચાર્જીસ છે મિત્રો અહીં જે એડિશનલ કરતા જવાના. એટલે તમે વિચાર કરી શકો કે તમે અહીં કેવી રીતના કામ કરી શકશો અને તમારા કામના તમે સારા એવા પૈસા કમાઈ શકો. તો તમને જે પણ સ્કિલ આવડે છે તેને પાર્ટ ટાઈમ અહીં તમે જો નોકરી કરતા હો તેમાં તમને ઓછો પગાર છે, તમારી પાસે સમય વધે છે તો તમે તે અહીં સ્પેન્ડ કરો. અને મિત્રો આ તમે ઘરે બેસીને કરી શકો ફક્ત એક ઇન્ટરનેટ અને કોમ્પ્યુટર દ્વારા. તમારે ક્યાંય જવાની જરૂર નથી. તો મિત્રો આ એપિસોડને આપણે અહીં જ પૂરો કરીએ. એપિસોડ લાંબો થશે એટલે આપણે એને લંબાવતા નથી. હું તમને નેક્સ્ટ એપિસોડમાં અહીં ગિગ કેવી રીતના બનાવી શકાય તે વિગતવાર સમજાવીશ અને બનાવીને બતાવીશ. મેં મારી ગિગ્સ બનાવેલી છે વોઇસ ઓવરની, તો તે આપણે જોશું કેવી રીતના બને. તો તમે તે જોઈને બનાવી શકશો. અને જો તમને આ એપિસોડ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મિત્રોને પણ મોકલજો તમારે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો આવજો, ફરી મળીશું બીજા એપિસોડ.